આપણા નસકોરાના કારણે બીજાની ઊંઘ ખરાબ થાય છે. તો આ નસકોરા કઈ રીતે આપણે બંધ કરાવી શકીએ? તો આનું કારણ શું છે ભાઈ? તો ઘણી વખત આપણે વારે વારે શરદી રહેતી હોય છે, નાકની અંદર મસા થઈ ગયા હોય, બરાબર, એના કારણે પણ આવતા હોય. તો એનું સોલ્યુશન શું છે? તો આપણે એમાં ઘીનો ઉપયોગ કરી શકીએ છીએ. ઘી છે, અજમાની ભાપ છે, આનો ઉપયોગ કરવો જોઈએ. બીજું કે જ્યારે આપણું વજન બહુ વધારે હોય છે એના કારણે બી અમુકની અંદર જોવા મળતા હોય છે કે જે લોકોને ડીપ સ્લીપ હોય એની અંદર બી નસકોરાની પ્રોબ્લેમ રહેતી હોય છે. ડીપ ઇન જનરલ તમે કોઈ પ્રાણાયામ કરી શકો છો કે જ્યારે તમને નાક બંધ નથી, બરાબર, કે જેનાથી શું થશે, ધીરે ધીરે આ બધી તકલીફોમાં રાહત મળશે.